सदानन्दाम्बोधिः स्मितरुचिर्पूर्णेन्दुवदन प्रफुल्लं भोजनमच्छदसदृश शोभक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्तिर् जयति स हि नारायणमुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराद्नाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः ॐ श्री सद्गुरुचरणकमलेभ्यो नमो नमः बोलो श्री स्वामीनारायण भगवाननी जय श्री हरि कृष्ण महाराजनी जय श्री घनश्याम महाराजनी जय श्री ठाकुर जी महाराजनी जय श्री सद्गुरुदेव की जय बधाई भक्तों ने हेथी जय स्वामीनारायण सद्गुरु आधारानंद स्वामी श्री हरिचरित्रम सागर ग्रंथनी अंदर पूरा 11मू तरंग 83 एमा छेल्ले कथा लखे छे के भगवान श्री हरि बोटाद थी निकळ्या छे लोया थई नागड़का जई रह्या छे महाराज रस्ता में अनेक जीवों कल्याण करे छे महाराज स्वयं एवी वात करे छे के शास्त्र में जे अमारो महिमा लख्यो होय एना थी पन जे अमारो महिमा अधिक जाने छे एने बहु ब्रह्मा अधिक पन वखाने छे आवी महाराज वातो करता करता नागड़का पहुँच्या छे अने नागड़काना जे हरिभक्तो हता बधाय कीर्तन गाता गाता सूरा बापू आगेवान छे सूरा खाचर आगेवान छे सूरा भक्त जे छे ए बधाईने साथे लईने गामनी बजारनी अंदर थई महाराजना दर्शन करवा माटे बधा आव्या छे राज दरबार राज बजारनी अंदर आवीने ऊभा छे त्यांथी આગળ સ્વામી લખે છે મુક્ત મને ઉત્તમ રાજાને કથા સંભળાવે છે પૂર 11મું તરંગ 83 કડી 17 હરિજન કીર્તન ગાવત સબહી પૂર કી બજાર મે આયે ઉતબહી પૂરવાસી કહાવત હી જે તે દર્શન કરને સો आए उते ते राज बजार में उभे सब आई हरि को देखी मन रहे हर खाई धन्य भाग्य पूर के आज बए ओ धन्य भाग्य पूर के आज बए ओ ऐसे सब जन उचरत रहे ऐसे सब जन उचरत रहे बधा राज बजारे आवीने उभा हता श्री हरिना दर्शन करीने सौना मन हरखाई रह्या हता आजे अमारा गामना धन्य भाग्य छे एम बधा गामवासी लोको बोलता हता જ્યારે શ્રી હરિ આ પૂરમાં આવે છે ત્યારે ઘણી શોભા થાય છે ગામના લોકોનો જે ભાવ છે કેવો હતો હરિ આવત યહ પૂર મે જબહુ હરિ આવત યહ પૂર મે જબહુ
अति शोभा होवत है तबहु, अति शोभा होवत है तबहु, हरि बिन पुर लगत शून्य कारा, हरि बिन पुर लगत शून्य कारा, हरि आए शोभा भये अपारा, हरि आए शोभा भये अपारा। ज्यारे श्रीहरि आ पूर्व में आवे छे त्यारे घनी शोभा थाय छे। श्रीहरि न होय त्यारे गाम बधु शून्य जेवू लागे छे, अने ज्यारे श्रीहरि आवे छे त्यारे अपार शोभा थाय छे। नागड़काना हरि भक्तो जे हता, सूरा खाचरना परिवारजनों जे हता, ए बधाई अने गामना बीजा बधाई लोको, लोयावासी होय के नागड़कावासी होय, बधाई ने एवू हृदयमां अनुभव थातो के ज्यारे भगवान लोयामां के नागड़कामां बिराजता होय त्यारे आ हरिभक्तो एवू कहे छे के प्रभु त्यारे अमने बहु ज गामनी शोभा वधी गई होय एवू लागे छे, अमने हृदयमां बहु आनंद थाय छे, अने ज्यारे प्रभु तमे आ गाममां नथी होता त्यारे अमने बधुंय फिक्कू लागे छे, शोभा विनानुं लागे छे। जेवा तमे ज्यारे हाजर हो त्यारे जेवो आनंद थाय छे एवुं तमारी गैरहाजरीमां नथी थतो। आवा प्रेमी ए हता, जे भगवाननो प्रेमी भक्त होय एने आवो अनुभव थाय। पोताना हृदयनी अंदर ज्यारे भगवाननी मूर्ति, महाराजे वचनामृतमां कीधुं કે જ્યારે ભગવાનની આજ્ઞા પડતી હશે અને ભગવાનનો રાજીપો હશે તો ભગવાનની મૂર્તિ અંતરમાં હસતી જણાશે, પ્રસન્ન જણાશે, અને જ્યારે કંઈક માન આવતું હશે અથવા તો આજ્ઞાનો લોપ થતો હશે ત્યારે ભગવાનની મૂર્તિની નજર કરડી જણાશે। મહારાજે ભગવાનની અંદર આસક્ત જે સંત કે ભક્ત હોય એના લક્ષણમાં આ વાત કરી છે કે જે ભગવાનને વિશે હેતવાળા છે એને ભગવાનની પ્રસન્ન નજર ત્યારે દેખાય છે જ્યારે એનાથી આજ્ઞા પડે, જ્યારે એનાથી ભગવાનને રાજી થાય એવું કોઈ કાર્ય થાય, અને ભગવાન કુરાજી થાય એવું કાર્ય થાય, એટલે અંતરદૃષ્ટિવાળો જે ભગવાનનો ભક્ત છે એને મૂર્તિની નજર કરડી જણાય। નાગડકા વાસીઓને જેમ ભગવાન આવે છે ત્યારે બહુ જ આનંદ થાય છે અને આખું ગામ શોભાયમાન લાગે છે, એવી જ રીતે આપણું પણ એક ગામ છે। જીવને રહેવાનું ગામ હૃદય છે, આપણે રહેવાનું ગામ હૃદય છે, હૃદયને વિશે આપણે રહેલા છીએ, હૃદય આપણું ગામ છે। જેવી રીતે નાગડકા વાસીઓને નાગડકામાં ભગવાન આવે અને આનંદ થાય, એમ આપણને પણ જ્યારે હૃદયમાં ભગવાન રહ્યા હોય ત્યારે આનંદ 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 થવો જોઈએ, અને જ્યારે ભગવાનની મૂર્તિ ભૂલાઈ જાય, જ્યારે એ હૃદયની અંદર ભગવાન ન દેખાય ત્યારે શૂન્ય અવકાશ જેવો આપણને એની અંદર એવું ફિલિંગ થવું જોઈએ કે મારે કંઈક ખૂટે છે। એક લડા કે મર હેવાય તમ વિના વાલાજી, મંદિરે ખાવા દાય તમ વિના વાલાજી, મારે જુગ તુલ રજની જાય તમ વિના વાલાજી, મહા દુઃખ છે હૈયા માય તમ વિના વાલાજી, મહા દુઃખ છે હૈયા માય તમ વિના વાલાજી, કોણ માને દિલની વાત તમ વિના વાલાજી, સુખ નાવે દિન ને રાત તમ વિના વાલાજી, બ્રહ્માનંદના સ્વામી જાન તમ વિના વાલાજી, હું કેમ કરે રાખો પ્રાણ તમ વિના વાલાજી। આવું ભગવાનના સંત, સાચા સંત અને ભક્તનું હૃદય હોય, ભગવાનના વિયોગની અંદર મહા દુઃખ થાય,
ભગવાનના વિયોગની અંદર જાગી જવાય, રડવું આવે, મારા હૃદયમાં હજુ ભગવાન કેમ આવતા નથી, કેમ આવતા નથી. એક નવા ભગત છે સત્સંગમાં, નવા, ઉંમર પણ એની નાની છે, સત્સંગમાં પણ નવા છે, પણ એને રાત અને દિવસ એક લગ્ની રહે છે, મારા હૃદયમાં ભગવાન કેમ આવે, ભગવાન કેમ આવે, મને સ્વપ્નમાં ભગવાન કેમ આવે, મને સ્વપ્નમાં ગુરુજી કેમ આવે, મને સ્વપ્નમાં સંતો કેમ આવે, હું સૂઈ જઉં તો મને રાત્રે કેમ સ્વપ્નું નથી આવતું કોઈ, એવું દુઃખ અંતરની અંદર જેને રહે એના હૃદયમાં ભગવાન આવે. વાલા ભક્તો, આપણે બધાએ મુમુક્ષુઓ છીએ અને ભગવાનને હૃદયમાં અખંડ રાખવા માટે આપણે આ કાર્ય કરીએ છીએ. આ કથા, વાર્તા, સત્સંગ આ બધો ચારો છે, માળોને ખીલો તો મૂર્તિ છે. કથા, વાર્તા, કીર્તન, આરતી આદિ આપણે જે કરીએ છીએ એ ચારાની જગ્યાએ છે, એ બધુંય આપણે મૂર્તિરૂપી ખીલે અને મૂર્તિરૂપી માળામાં રહેવા માટે કરીએ છીએ. એટલા માટે કે આપણે આ કથા સાંભળીને ભગવાનની મૂર્તિમાં ઠરી શકીએ. જગતમાંથી આપણી વૃત્તિઓ તૂટે તો ભગવાનમાં આપણી વૃત્તિ ઠરે. એના કારણે આપણે આ કથા, વાર્તા, ભજન આદિ કરીએ છીએ. જ્યારે મૂર્તિમાં અખંડ જોડાઈ જવાય ત્યારે તો અક્ષરધામના અનાદિ મુક્તો મૂર્તિમાં બસ અખંડ હેતે કરીને જોડાયેલા રહે છે, એ બીજું કાંઈ કરતા નથી, એને બીજું કશું કરવાની જરૂર પણ નથી. વૃત્તિ જે આપણી છે, વૃત્તિઓનું સંકોચીકરણ કરીને, વૃત્તિઓને એક તાર કરીને કેવળ મહારાજમાં જોડાઈ જાય, એ કાર્ય કરવા માટે આપણે જે કાંઈ કરીએ છીએ આ સત્સંગમાં. સાધુ થયા હોઈએ, હરિભગત હોઈએ, કથા કરતા હોઈએ, કથા સાંભળતા હોઈએ, મંદિરમાં સેવા કરતા હોઈએ, દાન કરતા હોઈએ, આ બધાયનું ફળ, સત્પુરુષને રાજી કરતા હોઈએ, બધાયનું ફળ ભગવાનમાં અપાર હેત થાય. આપણી વૃત્તિઓ જગતમાં ચોંટેલી છે ત્યાંથી તૂટીને ભગવાનમાં ચોંટી જાય, ચોંટી જાય. જેવી રીતે પેલો મકોડો હોય ને, એના બે ડંખ હોય મોઢામાં, એ આમ પકડે ને, ત્યાં આમ પકડે ને, તમે એને ઘણી વખતે એને પકડ્યું હોય ને તમે છોડાવો ને તો ડંખ તૂટી જાય, એટલું જોરદાર પકડે. એમ આપણી વૃત્તિ જ્યારે જોરદાર રીતે મહારાજના સ્વરૂપને પકડી લેશે કે જેને છોડાવવી હોય તો જેમ પેલા મકોડાના ડંખ છૂટી જાય, એમ કદાચ એ વૃત્તિને તોડાવવી હોય ને તો આપણું અસ્તિત્વ મટી જાય. એવા આપણે જે દિવસે થઈએ ત્યારે આપણને અનુભવ થાય કે હૃદયમાં જો ભગવાન ન હોય તો કેવું સોનું લાગે. માટે રોજ મહારાજની સાથે, આપણો ઠાકોરજી મહારાજ સાથે, ઘનશ્યામ મહારાજ સાથે આપણો સંબંધ રોજ ઘાટો થવો જોઈએ, ઘાટો થવો જોઈએ. આ જગતમાં કેવું છે, બે જણ એકાબીજાને ઓળખતા ના હોય, પછી એકાબીજાની બાજુમાં રહેવા આવે ને તો એ લોકો 10-15 વર્ષથી એકાબીજાનો વાટકી વ્યવહારને એકાબીજાને ત્યાં જમવાનું લઈ જવું, અમારે ત્યાં સારું બને તો તમારે ત્યાં, તમારે ત્યાં સારું બને તો અમારે ત્યાં, એટલો ઘાટો સંબંધ થઈ જાય. અમે સત્સંગમાંય જોઈએ, સત્સંગની અંદર 100 ફેમિલી હોય ને, તેમાં 4-5 ફેમિલી હોય ને એલાયન્સ હોય, બધી એલાયન્સ, એટલે 4-5-6 ફેમિલી હોય ને તો એની એકાબીજા સાથે કનેક્શન બહુ જ હોય, બધા લોયાધામ પરિવારના જ હોય, પણ એ તો હોય સહજ, એમાં કંઈ ખોટું નથી. પણ અમને ખબર હોય કે આજે આ ફેમિલી આ જગ્યાએ છે એટલે એ નથી આવવાના, એવો ફોન આવ્યો એટલે અમને ખબર પડી જાય બીજા 4 નથી આવવાના, અથવા તો અમને ખ્યાલ આવી જાય કે આ એક જગ્યાએ આ જવાના છે તો બીજા 4 ત્યાં હશે જ. એકાબીજા સાથે કેવી રીતે હેત થઈ ગયું? લોયાધામ પરિવારમાં 50 ફેમિલી આવતા હતા, 100 ફેમિલી, પણ એકાબીજા સાથે હેત કેવી રીતે થઈ ગયું? કે એકાબીજા સાથે સ્વભાવ મળતા હોય, બેઠક ઉઠક વધારે થાય, એકાબીજાના ઘેર જવાનું વધારે થાય, એનો અર્થ એવો નથી બીજા સાથે હેત ના હોય. એ તો એક સહજ, એક મનુષ્ય માત્રનો ભગવાનનો આપેલો હેતનો ગુણ છે કે હેત થઈ જાય. એવી ઘણી બધી એલાયન્સો હોય, એ સારું પણ સત્સંગમાંથી પડે નહીં. એકાબીજા અરે કોઈને આત્મીયતા હોય ને તો પડે નહીં, કારણ કે 100-100 અરે તો ક્યાંય હેત થાય. પણ જ્યાં એવી જગ્યાએ જીવ બંધાયેલો હોય તો સત્સંગમાંથી ના પડે. એટલે અમે સંતો હસતા હસતા ઘણી વખત અમારે બધા બધી જેટલી જેટલા છે ને
જેને જેની સાથે એથ હોય ને એને અમે હસતા હસતા એક એરલાઇન્સનું નામ આપેલું હોય કે આ એરલાઇન્સ છે, આ એરલાઇન્સ છે, આ એરલાઇન્સ આ એરલાઇન્સ, એટલે અમે હસતા હસતા વાતો કરીએ કે આવું હશે એમ. પણ એ સારું છે, ખોટું નથી. પણ એ હેત કેવી રીતે થઈ ગયું? એકાબીજાને ત્યાં વધારે બેઠક ઉઠક થાય, એકાબીજાને ફોનોમાં વાતો બહુ થાય, એકાબીજાને કંઈક અમારે ઘેર પીઝા બન્યા હોય તો ભાઈ ચાલો એમને ત્યાં પહોંચાડો. આ તે બધું જે હેત થયું, સારું સત્સંગના કારણે થયું, લોહીનો સંબંધ નથી તોય થયું, એ સારું, એ સાચું હેત એ જ છે. દેહના સંબંધી કરતા હેત એમાં જે થયું એ સાચું હેત છે, શાસ્ત્રીય હેત છે. પણ એ હેત થવા પાછળનું કંઈક કારણ હોય છે કે એકાબીજા સાથે બેઠક ઉઠક વાતો ચિત્તો આ વાટકી વ્યવહાર એમ હેત વધે. દાદા આશિતભાઈ માટે કંઈક હોય, બે સમોસાને એક મૂકી રાખે તો આશિતભાઈને હેત વધે જ ને દાદા પર, ના વધે? કે ભાઈ આશિતભાઈ હાજે આવવાના છે અને રોજ મારી જોડે બેસીને કથા સાંભળે છે તો એક વાટકો દૂધ પાક ને એક સમોસો મૂકી રાખું, આશિતભાઈને કહીશ કે તમારે જમવું હોય તો જમજો, તો હેત વધે જ ને, કેમ ના વધે? દાદાને ફ્રૂટનો પ્રસાદ મળ્યો હોય તો એમાંથી દાદાને જમવું એટલું જમાડે, બાકી કહેશે વિનયજી હાજે આવે છે થોડુંક એને આપીશ, તો વિનયજીને દાદા ઉપર હેત વધવાનું જ છે, દાદાને વિનયજી પર વધે. લોહીનો સંબંધ નથી, પણ તોય બાપ દીકરાનો સંબંધ થાય. કેવો સંબંધ થાય? બાપ દીકરાનો, એ સાચો સંબંધ છે. કારણ કે લોહીનો સંબંધ નથી છતાં પણ હેત થાય છે એકાબીજા જોડે. પણ એ હેત કરવા માટેનું કોઈ માધ્યમ તો બન્યું ને, કંઈક માધ્યમ, આપવું લેવું દેવું વાતચીત, એકાબીજા સાથે બેસવું, વાર્તાલાપ. સંતો અરે હેત કોને થાય છે? સંતો જેને પોતાની પાસે બોલાવે, બેસાડે, એને સમય આપે, એને ક્યારેક પ્રસાદ આપે, એને ક્યારેક સેવા આપે, સેવામાં લઈ જાય, એને હેત થાય છે. બાકી જે ખાલી સંતોને જોવે જ છે દૂરથી, એને હેત નથી થતું. એક ભગત આપણા છે, કથા વાર્તા સાંભળે છે, હજુ મંદિરે નથી આવેલા, પણ હમણાં આ ભક્તો બધા વિચરણમાં ગયા, મને વાત કરી, નિલેશભાઈ કરી નોર્થ કેરોલિના, એવા ભગત છે, હજુ તો કથા વાર્તાનું શ્રવણ જ કરે છે. રૂબરૂ તો હજુ સંતોને લગભગ નથી મળ્યા, પણ લોયાધામ ને લોયાધામનો પક્ષ ને લોયાધામ માટે જીવવું ને લોયાધામના હરિભક્તો સાથેનો નાતો એમને બસ કથા વાર્તાથી બાંધી લીધો. એ સાચો સંબંધ છે. કથા વાર્તાને સત્સંગ દ્વારા જે ભગવાનના ભક્તમાં હેત થઈ જવું એ સાચો સત્સંગ છે. અને એના દ્વારા પછી હૃદયમાં ભગવાન આવે. ભક્ત ભક્તને હેત થાય, સંતોમાં હેત થાય, પછી હૃદયમાં ભગવાન આવે. એટલે હૃદયને ભક્તિ ભીનું રાખવું હોય, જેને હૃદયની અંદર ભગવાનને રાખવા હોય, એને ભગવાનના સંતો ભક્તો સાથે હેત બાંધવું, એવા સાથે પાછું હેત બાંધવું કે સત્સંગની અંદર થાંભલા જેવા હોય, એવા સાથે હેત રાખવું. પાછી પાતળી દાડી અથવા દિવેલાના ઝાડ જેવા હોય ને, એરંડિયાના ઝાડ જેવા હોય ને, એ દેખાય હારો સરસ રૂપાળો ને બહુ સરસ, પણ ગમે ત્યારે તૂટી જાય, એમાં દમ ના હોય. દમદાર જે સત્સંગની અંદર હોય, દમદાર એટલે બોલવામાં દમદાર નહીં, પણ એનું જીવન દમદાર હોય, સમર્પણવાળું હોય, ભક્તિવાળું હોય, ધર્મવાળું હોય, સેવાવાળું હોય, પોતાના અવગુણને જોવાવાળું હોય, બીજા સંતો ભક્તોના ગુણને જોવાવાળું હોય, એવું જેનું જીવન હોય, જેની પાસે આપણે બેસીએ તો બીજાના પાંચ સદગુણ આપણને જાણવા મળતા હોય, પોતાના અવગુણનું સંશોધન થતું હોય, એવા જે ભક્તો હોય, એવા જે સંતો હોય, એમાં જીવને બાંધવો પડે. એ ખોટું નથી, એ બાંધવાથી ભગવાન હૃદયમાં આવે, નહીં તો ના આવે. નાગડકાના હરિભક્તો કહે છે, પ્રભુ તમે જેટલા દિવસ અહીં રહો છો અમને અંતરની અંદર બહુ આનંદ આવે છે, બહુ આનંદ આવે. અને ભગવાનના ભક્તો એવા છે ને, ઠાકોરજી મહારાજને લઈને સંતો જાય ત્યારે હૃદયમાં કેટલો બધો આનંદ થાય. અત્યારે ખાલી હરિભક્તો જાય છે તોય હરિભક્તોને ત્યાં કેટલો આનંદ થાય છે કે અમારે ત્યાં હરિભક્તો બે દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ, દસ દિવસ રહે, અને જવાવાળા હરિભક્તો સત્સંગ વિચરણની અંદર ગુરુજીને સંતોની આજ્ઞાથી ફરતા હોય એને બહુ સુખ. સાદા ભોજનમાં શ્રાદ્ધ પક્ષની અંદર તો સારું સારું ભોજન મળે, મહિમા સારો, બધા પૂજન કરતા હશે, થાળ સારો જમાડતા હોય, હરિભગત આવ્યા છે આપણને કથા સંભળાવે છે, કેટલું બધું આમનું સમર્પણ આટલા દિવસો પાડીને આવે છે, એટલે થાળી શ્રાદ્ધના સારા સારા મળતા હોય,
બસ એમાં ધ્યાન એવું રાખવું પડે, શેખ મિયા ના થવાય એ રાખવું પડે. જમાડવાવાળા તો હાચા, એનો ભાવ તો હાચો. વાત એવી છે કે ભગવાનના ભક્તોમાં હેત થાય, જેનાથી એવું 10-15 દિવસ મહિનાઓ સુધી પોતાનો ઘર બાર બધું છોડીને નીકળી શકાનું, એનાથી નીકળાયું કેમ? એ સત્સંગમાં કયા વર્ષે આવ્યા હતા? એ કઈ સાલમાં આવ્યા હતા સત્સંગમાં? એને આજ ગુરુજી, આજ સાધુ, આજ લોયાદામ પરિવાર મળ્યો તો એનાથી એવું કેમ થઈ શક્યું? એ કઈ સાલમાં આવ્યા સત્સંગમાં? એને કેટલા વર્ષ થયા? એનાથી કેમ થયું? કોઈ એવા કેમ છે કે એને ગમે ત્યારે કહેવામાં આવે તો ગમે તેવું એનો બિઝનેસ ધંધો બધું બંધ કરીને નીકળી જાય, એવા કેમ છે? એ કઈ સાલમાં સત્સંગમાં આવ્યા? એ ક્યારે એવું થયું? કારણ કે એને અપાર હેત ભગવાન સાથે, ભગવાનના સંતો સાથે અને ભગવાનના ભક્તો સાથે થઈ ગયું. વાલા ભક્તો, હું વારે વારે કહું છું, આ સત્સંગની અંદર વર્ષોનું કોઈ મીટર નથી. આ સત્સંગમાં કોઈ ઉંમરનું મીટર નથી. આ સત્સંગમાં ત્યાગી કે ગૃહી છું એનું કોઈ મીટર નથી. આ સત્સંગમાં હું કથાકાર છું કે નથી એનું કોઈ મીટર નથી. કશું નક્કી થાય એમ નથી કે આ કથાકાર બહુ સારો છે એટલે આને આને ભગવાનમાં અપાર હેત હશે એવું નક્કી નથી થાય એવું. આ બહુ દાન કરે છે એટલે આને ભગવાનમાં હેત અપાર હશે એવું નક્કી નથી થાય એવું. આ બહુ વર્ષો જૂનો છે એટલે ખરેખર આ તો મજબૂત થઈ ગયો હોય એવું નક્કી નથી થાય એવું. કારણ કે બધી જ પ્રકારનું, બધી પ્રકારનું જોવા મળે. શાસ્ત્રમાં બધી પ્રકારની વાતો છે, શાસ્ત્રમાં બધી પ્રકારની વાતો છે. સ્વામીએ વાતમાં કીધું, 5 વર્ષનો આંબ હોય ને કેરીઓ આવે, લો 200 વર્ષનો ખીચડો હોય ના આવે, આવી વાતો છે. વાતો એવી છે કે 2 વર્ષનો લીમડો હોય તો ઉખડી જાય ને 200 વર્ષનો લીમડો હોય મૂળિયા નાખી ગયેલો આખું ગામ આવે તોય ના ઉખડે. આ પ્રકારની વાતો પણ છે, આ પ્રકારના દ્રષ્ટાંતો પણ છે, ભૂતકાળમાં છે, ભવિષ્યમાં પણ દેખાશે ને વર્તમાન કાળમાં પણ દેખાય છે. પણ વાત એટલી છે કે જેને નક્કર પાયો સત્સંગમાં છે એવા સંતો ભક્તો, એવા એના જીવનથી ખબર પડે. દેશકાળ વિપરીત થયા ત્યારે પણ આને કેટલી અસર થઈ. એના જીવનમાં દેશકાળ વિપરીત થયા, સત્સંગમાં દેશકાળ વિપરીત થાય. બધા જ પ્રસંગો વચનાવૃતમાં છે કે ક્યારેક સત્સંગનું ખરાબ દેખાય એવું થયું હોય ત્યારે મતિ ના ડગી હોય, ત્યારે કોઈ પણ પ્રકારનો સંકલ્પ, એર બબલ જેટલું પણ જેની અંદર કોઈ રિસ્ક ના આવ્યું હોય, એવા સંતો ભક્તો કેટલા છે. જેના જીવનમાં અપાર દુઃખ આવ્યા હોય તો પણ એ સત્સંગમાંથી રતીવા ડગ્યા ના હોય એવા સંતો ભક્તો કોણ છે? જેને ગમે એવી પરિસ્થિતિ પોતાના દેહના સંબંધીઓની, એની ઉપર ગમે એટલું પ્રેશર આવ્યું હોય પણ પોતાના ધર્મ નિયમની અંદર જેને આંચ નથી આવવા દીધી, એવા સંતો ભક્તો, એવા ભક્તો ગૃહસ્થાશ્રમમાં કોણ છે? આમ ગોતવા પડે અને પછી એવાની ભેગા જીવને બાંધવો પડે, એવાની ભેગા હેતને કરવું પડે તો એવા ગુણ આપણામાં આવે. પણ આપણે જો સંશોધન ન કર્યું હોય, ગોત્યા ન હોય, આપણે એવું જ માનીએ કે હું જે સમજું છું એ બરાબર છે, હું વિચારું છું એ બરાબર છે, તો શા માટે કોઈ આપણે કેટલા વર્ષોથી વિચારીએ છીએ તો આપણામાં એ ના આવ્યું અને કોઈકની અંદર આવી ગયું, ક્યાંથી આવ્યું? એ આપણે પોતે સંશોધનનો વિષય છે, આપણા આત્માનો વિષય છે. માટે ભગવાનના ભક્તએ નિત્ય પોતાના અંતરનો તપાસ કરવો. અંતરનો તપાસ જે કરતો રહે છે એને જ ફાયદો થાય છે. અંતરને જે તપાસતો નથી એને આખું જિંદગી સત્સંગમાં જાય તોય પણ એને કોઈ ફાયદો થતો નથી. ભગવાન સ્વામિનારાયણ કહે છે પ્રથમના 38માં, નામું માંડી રાખવું સત્સંગમાં આવ્યો ત્યારે આટલું જગત તરફનું ખેંચાણ હતું, આટલું ઓછું, આટલું વધ્યું, આટલી પંચ વિષયની વાસના હતી, આટલી વધી, આટલી ઘટી. પહેલાં મને મારા અવગુણ આટલા દેખાતા, હવે મને મારા ગુણ દેખાવા લાગ્યા છે તો હું ઘટ્યો. હું શરૂઆતમાં સત્સંગમાં આવ્યો ત્યારે મને મારા હજારો અવગુણ દેખાતા હતા, સંતોને ભક્તોના ગુણ દેખાતા હતા, અને જેમ વર્ષો ગયા એમ મને મારામાં ગુણ દેખાવા લાગ્યા અને બધામાં અવગુણ દેખાવા લાગ્યા, હું ઘટ્યો, મારું અંતર સૂનું પડી ગયું કહેવાય. માટે અહોભાવથી ભીનું ભગવાન ત્યાં જ રહે છે, અહોભાવથી ભીનું હૃદય હોય, અને અહોભાવથી ભીનું હૃદય એનું જ રહે કે જેને પોતાના દોષ સૂજે, બીજાના ગુણ સૂજે.
कारण कि आ हृदय ने भीनू करवा माटेनो बीजो कोई उपाय ज नथी। अहोपनु त्यारे ज थाय छे आपणाथी कोई श्रेष्ठ देखाय। आपणे अत्यारे अहींया आगळ कोई मोटा प्रधानमंत्री होय, प्रेसिडेंट होय कोई देशना, अने आपणा घरना आंगणे आवी जाय अचानक, અને આપણે ઘરનો દરવાજો ખોલીએ અને એમ કે મારે તો બસ અચાનક હું ગમે તે ઘર પસંદ કરું ને ત્યાં નાસ્તો કરું, તમારા ઘેર નાસ્તો કરવા આવ્યો છું, કોઈ મોટો માણસ જગતમાં જે નામાંકિત વ્યક્તિ હોય અને આપણા ઘરનું એડ્રેસ સર્ચ કરીને ત્યાં પહોંચી જાય, તો આપણે ભગવાનના ભગત થયા વળી જ્ઞાન વધી ગયું હોય તો બીજું કંઈ ના થાય, બહુ એનો ભાર પડે, પણ આપણને જો જગતની મોહબત હોય ને તેની સાથે કેટલી સેલ્ફીઓ લઈને હજારોને મોકલી દઈએ, એક મિનિટની અંદર તો હજારોને, તમને ખબર અમારા ઘેર તો અચાનક આવ્યા, અમારું નસીબ અમારા ઘેર આવી ગયા, આવું કહેવા લાગીએ। જે વ્યક્તિ એક દુનિયાની અંદર મોટો ગણાતો હોય એવો વ્યક્તિ ભૂલથી આપણને પસંદ કરી લે અને એની સાથે જો એક ફોટો આપણો હોય તો આપણને હજારોને બતાવવાની ઈચ્છા થાય, હજારોને બતાવવાની। તો આપણે આપણી સાથે પુરુષોત્તમ નારાયણ ઠાકોરજી મહારાજ ભગવાન સ્વામી નારાયણ એ આપણી સાથે છે, આપણા સદગુરુઓ છે મુક્તાનંદી પરંપરાના। માટે વાલા ભક્તો એક વસ્તુ એ પણ ધ્યાન રાખવી, આપણા ફોનના ઘણા બધા ભક્તોના સરસ હોય છે આઈકોન હોય ને, આપણા ફોનના આઈકોન, પહેલાં તમારે વોટ્સએપના આઈકોનો હોય, એ આઈકોનોની અંદર ભગવાનની મૂર્તિ, ઠાકોરજી મહારાજ, આપણા મુક્તાનંદ સ્વામી સહિત ઠાકોરજી મહારાજ રાખીએ, આખી સરસ આપણી ગુરુ પરંપરા રાખીએ, આપણો કંઈક મહારાજ સાથેનો ગુરુજી સાથેનો કોઈ ફોટો હોય એવો રાખીએ, એવું કંઈક રાખીએ કે જેનાથી કદાચ કોઈક જ્યારે એને જોવે ને તો એના જીવનું સારું થાય। ઘણા બધા ભક્તોના આઈકોન એ રીતના જ હોય છે, પણ ઘણાને હોય પતિ પત્નીનો સાથે હોય, કોઈનો વળી દીકરા દીકરીઓને ફોટા મૂકેલા હોય આઈકોન ઉપર। પણ વાલા ભક્તો તમે સત્સંગી છો, તમે લોયાધામ પરિવારના છો, તમે રાત ને દિવસ સાધુનું સેવન કરો છો, માટે તમારા આઈકોન તો કથા વાર્તા દેખાય એવા જોઈએ। આઈકોન ઉપરથી ખબર પડે કે આને કથા વાર્તાનું કેવું શ્રવણ કર્યું છે। બીજું, તમે વોટ્સએપની અંદર બીજું કોઈ તમે આઈકોન રાખ્યો હોય, તમે સંતોને ફોન કરો તો એવડું મોટું ચિત્ર થાય, એના કરતાં તમે અંદર ઠાકોરજી મહારાજ જ રાખ્યા હોય, એમાં તમે ગુરુ પરંપરા રાખી હોય, એમાં તમે ગુરુજી સાથેનો કોઈ તમારો પિક્ચર હોય એવો રાખ્યો હોય, કે કોઈ ઘનશ્યામ મહારાજ કે ઠાકોરજી મહારાજ સાથેનો તમારું પિક્ચર હોય, તમારે સમાજમાં બહુ લોકો જોડે કામ કરવાનું હોય, રાખવો પડે કે ભાઈ આ ફોન નંબર આનો છે, તમારું મોઢું જોઈને કદાચ ખબર એને પડે જલ્દી, તો એને ઠાકોરજી મહારાજ આરે રખાય, ગુરુજી આરે રખાય। પણ એકલો ફોટો કે આપણે પરિવારનો ફોટો, મારો આવો કોઈ આગ્રહ નથી, આવું થાય એ ખોટું કહેવાય એવું નથી કહેતો કે ખોટું છે, સમાજની દ્રષ્ટિએ વ્યવહારની દ્રષ્ટિએ ઓકે છે, પરંતુ સત્સંગ આપણે જ્યારે કરીએ છીએ ત્યારે આપણું આવું ચોક્કસ હોવું જોઈએ, આપણને ચોક્કસ ખ્યાલ આવી જવો જોઈએ કે આવું છે। આનું તમે ઘણા બધા ભક્તોના જોવો તો ખબર પડી જાય, એને તમે ફોન કરતા હોય આમ જોતા હોય તો ખ્યાલ આવી જ જાય, મારે તો યુઝ ઓછો કરવાનો, તોય પણ મને ક્યારેક ક્યારેક જોતો હોય એટલે ખબર પડે, અને કેટલાકને પર્સનલી મોકલું પણ ખરો, કોઈ કહેવડાવું કે અહીંયા આગળ આવું કરો, અહીંયા આવું કરો, અહીંયા આવું કરો, પણ આપણા ફોનના આઈકોનો પણ સત્સંગમય જોઈએ, સત્સંગમય। એને કોઈ કુસંગી વ્યક્તિ તમને ફોન કરશે ને એની નજર આમ તમારા આઈકોનમાં ઠાકોરજી મહારાજ ઉપર પડી જશે, તે જીવનું સારું થશે। તમે કોઈને ફોન કરો ને તમારા આઈકોનનું પિક્ચર એમાં ઠાકોરજી મહારાજ, ઘનશ્યામ મહારાજ, ગુરુ પરંપરાના સદગુરુઓ, ગુરુજી જેવા મોટા સાધુ એનું કંઈક પિક્ચર હશે ને કોઈક જોશે ને, તેના જીવનું રૂડું થશે, કારણ કે તમે હજારોને સંપર્કમાં આવતા હો। જે જીવ સત્સંગમાં ક્યારેય સ્વામિનારાયણ, જે જીવ સત્સંગમાં ક્યારેય ના આવતો હોય એવા જીવને પણ તમને થાય સ્વામિનારાયણ શું બોલ્યા, સ્વામી તો અહીંથી અમારા દાદા ઊભા થઈને ગયા, તે કેમેરાના સ્ટેન્ડમાં પગ વાગીને દાદા પડી જાત, દાદા એટલા મૂળમાં હાલ્યા ગયા, એટલે અમારે એવો સ્વભાવ હોય કે કોઈકને આમ અમને ઠેબું વાગે ને તોય સ્વામિનારાયણ બોલાય, બીજાને વાગે તોય બોલાય, એટલે પાછા કથા સાંભળવાનું થાય કે આ શું સ્વામિનારાયણ કીધું, આટલું જ થયું હતું બીજું કંઈ નહોતું થયું।
ટેવ એવી પાડવાની, સહેજમથી પણ આપણને કોઈ આકસ્મિક ઘટના દેખાય આપણા જ મોઢાની અંદર તરત સ્વામિનારાયણ, હે મહારાજ આવી જ જવું જોઈએ એવી ટેવ પાડી દેવી પડે. એ જેટલું આપણને રટણની ટેવ પડે એટલું સહજ થઈ જાય, સહજમાં કે કંઈ પણ દુર્ઘટના, એક નાનામાં નાનું ઠેબું વાગે એટલી દુર્ઘટના સર્જાય તો આપણા મોઢામાંથી સ્વામિનારાયણ એ શબ્દ પહેલો નીકળવો જોઈએ, જેનાથી જે દિવસે આપણા દેહ પડશે ને તે દિવસે આપણી જીભ પર સ્વામિનારાયણ જ હશે, ઓટોમેટિકલી હશે. એ ટેવ આપણે પાડી જ દેવી પડે. હોય માન ઓ બાપને મરી ગયો ન, આવું ના નીકળવું જોઈએ. આપણે સત્સંગમાં છીએ, આપણે સત્સંગમાં છીએ. મહારાજ મુક્તાનંદ સ્વામી, આધારાનંદ સ્વામી, હે ગુરુદેવ, હે દાદા ગુરુજી, આવા શબ્દો આવા ઉચ્ચારણો એ જ આપણી જીભ ઉપર આવે. આપણે એવી ટેવ આપણા જીવનમાં પાડવી પડે અને પડી જ જાય, પડી જ જાય. એટલે વાત એમ છે કે સત્સંગની અંદર જેટલું આપણે એવા બળિયા ભગવાનના સંત ભક્તો હોય એની ભેગા જીવને બાંધી એટલા આપણે બળિયા થઈએ, એટલો આપણો જીવ, એટલો આપણા હૃદયની અંદર ભગવાન નિવાસ કરીને અખંડ રહે. નાગડકાના ભક્તો એવા છે જેને ભગવાન વિના બધું સૂનું લાગે છે. એટલે કહે છે, પ્રભુ તમે જ્યારે આવો છો ત્યારે શોભા વધી જાય છે, તમે ના હોય ત્યારે આખું ગામ શૂન્યાકાર લાગે છે. શ્રીહરિ જેટલા દિવસ અહીં રહેશે તેટલા દિવસ સૌના અત્યંત સૌના અત્યંત આનંદમાં વીતશે. દિવસો બધા આનંદમાં વીતશે મહારાજ રહેશે ત્યાં સુધી. બજારમાં ઉભેલા બધા લોકો આવું બોલતા હતા અને શ્રીહરિને ફૂલના હાર પહેરાવતા હતા. બજારમાં ઉભેલા બધા લોકો આવું બધું બોલતા હતા અને મહારાજને હાર પહેરાવા જતા હતા કે ઓહો નાગડકામાં હવે મહારાજ રહેશે ત્યાં સુધી આનંદ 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 હશે. કેટલાક લોકો ચરણોમાં શ્રીફળ મૂકતા, અત્યંત આદરભાવથી પગે લાગતા હતા. નાગડકા ગામમાં ચારે વર્ણના લોકો સારા સત્સંગી થયા હતા. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચારેવ વર્ણના લોકો નાગડકામાં ને લોયામાં બધા સત્સંગી હતા. કારણ કે સુરાબાપુ રાજા હતા, ગામના આગેવાન હતા. હવે સુરાબાપુ અને શાંતિબા આ બેને સત્સંગ જબરો. 26 વર્ષની ઉંમરે સુરાબાપુએ બ્રહ્મચર્ય વ્રતનો નિયમ લીધેલો. 26 વર્ષની ઉંમરથી બ્રહ્મચર્ય વ્રત પાળતા અને શાંતિબાને અત્યારે 22 વર્ષ હતા, 4 વર્ષ નાના હતા એવું ઇતિહાસ એટલે કે આપણા ચરિત્રોના ગ્રંથોમાં મળે છે. 26 વર્ષની ઉંમરથી સુરાબાપુ સાધુની જેમ સંસારમાં રહેતા. જે સુરાબાપુના આપણે હાસ્ય માટે ચરિત્રો સાંભળતા હોઈએ, સુરાબાપુને તો આવવું જોઈએ, આપણને તો મરચો જોશે, દહીં જોશે, પાપડ જોશે, પાપડી જોશે, રોટલા જોશે, મીઠું જોશે, મરચો જોશે, આવી રીતે જે સુરાબાપુને આપણે હાસ્ય કરવું હોય ત્યારે યાદ કરીએ, ચોખલા પરથી ગવલા પર ને ગવલા પરથી ચોખલા પર, એની માટે જે સુરાબાપુને આપણે યાદ કરીને આમ એક આનંદ કરતા હોઈએ, મહારાજની દિવ્ય લીલા અને સુરાબાપુની દિવ્ય લીલા, સખા ભક્ત છે મહારાજના, એવા ભક્ત કોઈ દિવસ, એવું લખાય છે શાસ્ત્રોમાં, ચરિત્રો આ મોટા મુક્તનો એ લખ્યું કે સુરાબાપુને બહુ સ્વાદ હતો, આવું લખાણું. અને પછી આવા ચરિત્રો હોય, આપણને મરચો જોશે, પાપડ જોશે, આ જોશે, તે જોશે, પણ સ્વાદ હોય ને ત્યાં નિષ્કામપણું ના હોય. સ્વાદ છે ત્યાં નિષ્કામપણું નથી અને જ્યાં નિષ્કામપણું છે ત્યાં સ્વાદ નથી. સ્વાદી વ્યક્તિ નિષ્કામી રહી જ ન શકે, શક્ય જ નથી. સાદું ભોજન કરે એ જ રહી શકે, રહી જ ના શકે. એનો અર્થ ક્યારેક જમી એ વાત જુદી છે, પણ રોજ જે ચટાકા ભર બધું જમતો હોય અને નિષ્કામી રહે એવું શાસ્ત્ર નથી કહેતું કોઈ. એટલે જ મોટા મોટા મુક્તો બધા સાદું ભોજન કરતા, સાદું ભોજન, સાદું ભોજન, ખીચડી, દૂધ, એવું ભોજન કરતા. પણ મહારાજના મુક્તો અપવાદરૂપ હોય. બ્રહ્મચારી, મૂળજી બ્રહ્મચારી, ઘીમાં રીંગણાનું શાક મસાલા ભરીને બનાવીને જમાડતા હતા. અને ત્યારે મહારાજ એક વખત જઈ ચડ્યા. મહારાજે જોયું
महाराज के मूल जी ब्रह्मचारी निष्कामी आऊ रीते जमे निष्कामी रही ना सके मूल जी ब्रह्मचारी निष्कामी एम सूरा बापू आपने मरचो जोसे आ जोसे 26 वर्षनी उमरे परनेली पोतानी स्त्री साथे साधु जेवो व्यवहार राखे ए केवा महामुक्त हशे अने लोया धामना सूरा बापू ए लोया धाम एना आपणे छीए आपणी उपर सूरा बापू बहु राजी थता हशे सूरा खाचर लोय अक्षरधाम में बैठा बैठा बहु राजी थता हशे कारण के लोया धाम परिवार ए आभारी तो सूरा बापू ने छे शांति बाने छे कारण के ए लोया में महाराज ने लाव्या त्यारे महाराजे लोया में एटलू मोटू मंदिर करवानो संकल्प कर्यो आभारी एने छे एमने आभारी छे अने आभारी कहवाय गांधीनगर निवासी ब्रह्मनिष्ठ सद्गुरु परम पूज्य हरिप्रकाशदासजी शास्त्री स्वामी के जेमने लोया धामनी सेवा पूज्यपाद गुरुजी ने आपी एमना गुरुजी नो संकल्प हतो के त्यां आगळ मंदिर थाय पूज्यपाद गुरुजी नो वर्षो पहेलानो संकल्प हतो वर्षो पहेलानो के मारे कोई प्रसादीना स्थाननो जीर्णोद्धार करवो एमां गुरुजीनी नजर में एक लोया हतो बीजू ज्यां उदयपुरना जमकूभाई ए स्थाननी अंदर राजमहल एनी अंदर पण गुरुजी ने त्यारे संकल्प हतो के कंईक करवू कोई पण प्रसादीनुं एक स्थान लेवू अने एने सारी रीते जीवनमां विकास करवो आवो संकल्प हतो वर्षो पहेलानो त्रण स्थानो विशेनो हतो एमांथी महाराजने चूज करेलू કે લોયા ધામની સેવા આપી તો ફરતી ફરતી ગુરુજી પાસે આવી અને લોયા ધામની સેવા વર્ષો પહેલા આવી અને એ લોયાધામ પરિવારે લોયા ધામની સેવા મળી ત્યારે આ સ્થપાયો અને એના આપણે બધાય સભ્યો થયા ત્યાગી ગૃહી બધાય એના માટે આપણે રાત અને દિવસ એ લોયા ધામની અંદર જે સિદ્ધાંતો વચનામૃતના સિદ્ધાંતો છે લોયા ધામના કીધેલા કેટલા ઊંચા છે 18 વચનામૃતો એ લોયા ધામની અંદર જે મહારાજની લીલાઓ છે કેટલી અદ્ભુત લીલાઓ મહારાજે એમાં કરી છે એ લોયા ધામની સેવા આપણને મળી એ આપણા બહુ મોટા ભાગ્ય છે પણ એ બધું જ જાય છે સુરા બાપુને ભાગ કારણ કે એ લોયાના નિવાસી થયા એટલે આપણને લોયા ધામની સેવા મળી એમનો આપણી પર રાજીપો હશે એના કારણે સેવા મળી 26 વર્ષની ઉંમરે બ્રહ્મચર્ય વ્રત પાડતા સુરા બાપુ એને સ્વાદ કેવી રીતે હોય એ સ્વાદ જે કરતા હતા એ દેખાતું હતું એ તો ચરિત્ર માત્ર હતું કારણ કે આપણને બધાયને મહારાજ સાથેની લીલાઓ મહારાજ સાથેની હાસ્યરસની લીલાઓ યાદ રહે એના અર્થે સુરા બાપુ એવા ચરિત્રો કર્યા બાકી મહાનિષ્કામી હતા મહાનિષ્કામી મહાનિસ્વાદી હતા મહાનિર્લોભી હતા મહાનિર્માની હતા સાધુના જે 5 વર્તમાનો છે એવા 5-5 વર્તમાનો એ સુરા બાપુમાં હતા પરમ સંત હતા મહાનિષ્કામી મહાનિર્લોભી મહાનિસ્નેહી મહાનિર્માની અને મહાનિસ્વાદી એવા એ હતા 5-5 જે સાધુના વર્તમાન છે ને એની અંદર બધા જ હતા મહાનિર્લોભી ના હોય તો આખો પટારો ચોરાઈને મળે બધું ધન ભગવાનને અર્થે ન ખર્ચી શકે મહાનિર્માની ના હોય તો મહારાજે જ્યારે ટાટ પહેરાવે ત્યારે પહેરી ના શકે મહારાજે જેવું કર્યું જેવા ચરિત્રો કરાવ્યા બધા જ કર્યા નાના બાળકની જેમ કર્યા છે સુરા બાપુના એકવાર કોપિન જેવું કપડું પહેરાવીને મહારાજ કે આલે આવો દૂરથી આવે એવું મોટું પડગમ શરીરને ને કોપિન પહેરાવે એ કેવું લાગે એ આખું વર્ણન કર્યું છે મહારાજે બધું જ મહાનિર્માની હોય તો જ આવું થાય નહીં તો ના થાય નિર્લોભી હોય તો જ થાય મહાનિસ્વાદી મહારાજે ખોરી જારના રોટલા ખવડાવે ને તેથી ખાધા છે મહાનિસ્નેહી પરિવારમાં કોઈ જગ્યાએ હેત નહોતું પોતાનું સર્વસ્વ ભગવાનને અર્થે એનાથી જ થાય જેને પરિવારમાં હેત ના હોય બીજાથી થાય નહીં
सर्वस्व अर्पण एना थी ज थई शके एटले ज लोयानु त्रीजु वचनामृत भगवान ने भगवान ना संत ने अर्थे शू थाय ने शू न थाय ए जे वचनामृत नी वात महाराजे जे केप थी वात करी छे जेने भगवान ने भगवान ना संत नो महात्म्य ज्ञाने सहित निश्चय होय एना थी भगवान ने संत ने अर्थे शू न थाय लोक लाज नो त्याग करे घर नो त्याग करे परनेल पुरुष स्त्री नो त्याग करे परनेल स्त्री पुरुष नो त्याग करे गाम नो त्याग करे આવી વાતો મહારાજે લોયાના ત્રીજામાં કીધી એટલી કેફ ભરી વાતો એ સુરા બાપુને આભારી છે કારણ કે એવા મહાન નિર્લોભી હતા મહાન નિર્માની હતા મહાન નિસ્વાદી હતા મહાન નિસ્નેહી પણ હતા એવા હતા જેના કારણે ભગવાને ત્યાં એવી વાતો કરી છે લોયાના વચનામૃત 18 ચિંતનાત્મક વચનામૃતો છે આપણે ભવિષ્યમાં થોડા સમયની અંદર એની ઉપર એવી ચિંતનયુક્ત વચનામૃત આખા નહીં પણ વચનામૃતના મૂળ મૂળ વિષયો ઉપર લોયાના વચનામૃતના વિષયો ઉપર વાતો દાદા ખાચરનું આખ્યાન પૂર્ણ થાય પછી તરત શરૂ કરવી છે. વચનામૃત લોયાના જે છે એની અંદર કેવું કેવું ચિંતન પડેલું છે, આપણા આત્માને પોષણ આપે એવી કઈ કઈ વાતો, કયા કયા વિષય, કયા કયા એંગલથી પડેલી છે એને આપણે સમજવા માટે મહારાજ મુક્તાનંદી પરંપરાના સદગુરુ અને ગુરુજીની કૃપાથી થોડા ઘણા અંશે આપણી શક્તિ સામર્થ્ય પ્રમાણે સમજવા પ્રયત્ન કરવો છે. બસ દાદા ખાચરના આખ્યાનમાં હવે 3-4 પાઠ થશે ને એ પૂરું થાય તરત આપણે એની ઉપર જશું, મહારાજની ઈચ્છા હશે તો. ભાઈઓ ને ભાઈઓ એટલા અપાર હતા, એમના નામ લખતા તો સેઝી પણ થાકી જાય એટલા બધા ભાઈઓ ભાઈઓ હતા ત્યાં. દરબાર સુરા ખાચરના દરબાર ગઢમાં ધર્મકુમાર શ્રી હરિ આવ્યા. સુરા બાપુના દરબાર ગઢ છે નાગડકાની અંદર, લીમડાનું વૃક્ષ જ્યાં હતું સ્વરૂપાનંદ સ્વામી આવેલા અને મહારાજે કહ્યું સ્વરૂપાનંદ સ્વામીને કેટલા માણસને સત્સંગ કરાવ્યો, નિમાડ દેશમાંથી સ્વામી મંડળ લઈને આવેલા અને નિમાડમાં ગયા હતા ને સ્વામી, ત્યાં સહન બહુ કરવું પડ્યું હતું સ્વામીને, બહુ દુઃખો સહન કરવા પડ્યા હતા. સ્વામી આવ્યા ને ત્યારે સ્વરૂપાનંદ સ્વામીને મહારાજે પૂછ્યું સ્વામી સત્સંગ કેવો થયો, અને ત્યારે સ્વરૂપાનંદ સ્વામી કે મહારાજ મનુષ્ય તો એક લીમડી કે નીચે દેખા, આ માણસ તો આ લીમડા નીચે બેઠા એટલા દેખાયા, બાકી મહારાજ માણસ જ કેટલાય. કીધું મહારાજ આ સ્વરૂપાનંદ સ્વામી માણસ જ નથી જોયો, સત્સંગ કોને કરાવ્યો હશે. અને ત્યારે મહારાજ નાગડકામાં બોલ્યા છે, એ પ્રસાદીનું સ્થાન આજે પણ છે, એ મહારાજ એમ બોલ્યા કે બીજા તો વાતો કરે ત્યારે જીવના કલ્યાણ થાય, આ સ્વરૂપાનંદ સ્વામીના તો પવન અડે ને કલ્યાણ થાય, એવા સાધુ છે. એવા સ્વરૂપાનંદ સ્વામી મહામુક્તને મહારાજે બિરદાવ્યા છે, એ પ્રસાદીનું સ્થાન નાગડકા છે, લોયા નાગડકા પાસે પાસે છે. વાલા ભક્તો આપણો નિયમ હોવો જોઈએ, આપણે ભારત જઈએ, ભારતમાં આપણે પગ મૂકીએ, આપણે લોયાધામ પરિવારના છીએ, લોયાધામની ધૂળને માથે ચડાવ્યા વિના ક્યારેય ભારત છોડીને પાછા આવીએ નહીં. વ્યવહાર માટે આપણે જઈ શકીએ, બધું જ કરી શકીએ, પણ જો આપણે લોયાધામની ધૂળ ચડાયા વિના પાછા આવી જઈએ તો એટલે આપણે કાચબ કહેવાય આપણી. કારણ કે જે આપણો પ્રાણ છે જેની માટે આપણે રાત અને દિવસ મથીએ છે, જેના આપણે કહેવાઈએ છીએ, એ લોયાધામ એની માટે એના દર્શન કરીને એની ચરણ રજ માથે ચડાવીને પછી જ આપણો નિયમ હોવો જોઈએ. કેટલાય ભક્તો એવા છે ઉતરે ને તરત એ સૌથી પહેલાં લોયાધામ જ જાય છે, કેટલા ભક્તો એવા છે જે ઉતરે સીધા જ એરપોર્ટથી સૌથી પહેલાં લોયાધામ જાય. સંતો તો અમે ઉતરીને લોયાધામ જ જઈએ, ગુરુજી ત્યાં હોય એટલે ત્યાં જ જઈએ સૌથી પહેલાં. તે અમદાવાદથી 3-3.5 કલાક અહીંથી અમે બેઠા હોઈએ તો અહીંથી પ્લેનમાં તો ભૂખ્યા તરસ્યા હોય, અને ત્યાં ઉતર્યા પછી 3.5 કલાકનો ડ્રાઈવ થાય, રાતની ફ્લાઇટ ત્યાં ઉતારવાવાળી કેટલી વાર 8:30 હોય, રાત્રે 12 વાગે લોયાધામમાં પહોંચીએ, એવું ઘણી વખત થયેલું છે. 12:30 સુધી ગુરુજી યાદ કરીને જાગતા હોય કે હમણાં સંતો આવશે, હમણાં સંતો આવશે. 12:30 પૂજાપાઠ કરીને નાહી ધોઈને પૂજાપાઠ કરીને પરવારીએ ત્યારે ગુરુજી પીરસીને પછી પાછા હોઈ જાય. તો આપણને આપણા ભગવાન જે પ્રસાદીનું સ્થાન આપણને મળેલા મોટા સદગુરુ જ્યાં બિરાજતા હોય આપણને એવું તાન હોવું જોઈએ, ચાલો આપણે ઉતરીને તરતના જે 2 દિવસ, અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસ આપણો મહિનાનો પ્રોગ્રામ હોય તેમાંથી 2-3 નાઇટો આપણી આપણા લોયાધામમાં હોય,
ત્યાં જઈને ચોક વાળીએ, ત્યાં જઈને ધૂળ માથે ચડાવીએ, લોયાના દરબારગઢમાં બેસીને આપણે 18 વચનામૃતો મહારાજના છે એના પાઠ કરીએ, હરિજયંતીએ મહાપૂજા થાય છે, હોમાત્મક મહાપૂજા દર હરિજયંતીએ થાય છે, હોમાત્મક મહાપૂજા આપણે ત્યાં આગળ હારે રહીને કરીએ, સંતો હારે રહીને, ગુરુજી હારે રહીને મહાપૂજા કરીએ, ત્યાં મંદિર બને છે એના પથ્થરો કોઈ જગ્યાએ ઉપાડવા પડે એવા હોય નાના પથ્થર તો એને ઉપાડીને આપણી સેવા ત્યાં કરીએ, શું ના થાય, ચોક વાળીએ, ત્યાં કચરો પડ્યો હોય તો કચરો સાફ કરીએ, આપણા આત્યંતિક કલ્યાણ માટેનું આપણને મહારાજે બહુ મોટું ભાથું આપ્યું છે, બહુ મોટું ભાથું. માટે જ્યારે પણ આપણે ભારત જઈએ ત્યારે આપણો આવો નિયમ હોવો જોઈએ, નિયમ શ્વાસ સાથે વનાયેલો હોય, શ્વાસ સાથે આપણો શ્વાસ છે ને એની સાથે વનાઈ ગયો હોય. દરબાર સુરા ખાચરને 10-12 ભવન હતા. મહારાજ પરમ દયાળુ શ્રીહરિ અશ્વ પરથી ઉતર્યા, ઉતારો કર્યો, નવરંગ પલંગ બિછાવ્યો હતો, ત્યાં આવીને એના ઉપર બેઠા. દરબાર સુરા ખાચરને 10-12 ભવન હતા, તેમાંથી એક ભવનમાં ઉતારો આપ્યો. શ્રીહરિ ત્યાં 10 દિવસ રહ્યા, કારણ કે દરબાર સુરા ખાચર ઉત્તમ સત્સંગી હતા. મહારાજ વારે વારે સુરા બાપુને ત્યાં જતા રહેતા, વારે વારે, કારણ કે બ્રહ્મચર્ય વ્રત હતું ને બાપુને, એટલે મહારાજને બહુ વાલા હતા. મહારાજ મધ્યના 33મા વચનામૃતમાં કહે છે, અમે પૃથ્વી ઉપર પ્રગટ થયા ત્યારથી માંડીને આજ દિવસ સુધી એક જ દ્રઢતા કરાવતા આવ્યા છે, નિષ્કામી વર્તમાનની દ્રઢતા. મહારાજ કે અમને બહુ વહાલું છે, બહુ વહાલું છે નિષ્કામી વર્તમાન. મહારાજ ત્યાં સુધી કહે છે, કોઈને જોવામાં ફેર પડે કોઈ બાઈ કે ભાઈ, મહારાજ કે કદાચ કોઈને ફેર પડે ને તો અમને સંભળાવતા નહીં. અમે જ્યારે એવું જાણીએ છીએ કે અમારા હરિભગતને, અમારા બાઈ ભાઈને જોવામાં ફેર પડી ગયો છે, એના નિષ્કામી વર્તમાન જેવી એની નિયમ ધર્મ છે, અમારો કોઈ ત્યાગી હોય એને જ્યારે એવો ફેર પડી જાય, મહારાજ કે અમને એવું થાય છે, વાંજ્યો હોય અને દીકરો આવ્યો હોય અને દીકરો મરી જાય ને એને જેટલું દુઃખ થાય એટલું દુઃખ અમને થાય છે. શ્રીજી મહારાજે બહુ સોલિડ એ બાબતમાં વાત કરી છે. હમણાં મુક્તાનંદ સ્વામીનું જે ચરિત્ર ચાલે છે સવારમાં, એની અંદર જે ગોખલો પુરાવાની વાત, સભા નોખી કરવાની વાતો આલે છે, એ મહારાજે સૌથી પહેલાં સંપ્રદાયના પાયા નિષ્કામી વર્તમાન ઉપર નાખ્યા છે, બ્રહ્મચર્ય વ્રત ઉપર નાખ્યા છે. અને એ આપણી અંદર હોવું જ જોઈએ. કેવું, તમે જે પ્રમાણે ગૃહસ્થાશ્રમમાં છો એ પ્રમાણે તમારા કરેલા નિયમમાં તમે હોવા જોઈએ, અમારા કરેલા નિયમમાં અમે હોવા જોઈએ. નિયમની બહાર આપણે જઈએ અને ભગવાન આપણી પર રાજી થાય એ કોઈ શક્ય નથી. ક્યારે એવી આશા રાખવી નહીં કે હું નિયમની બહાર જઉં ભગવાન મારી પર રાજી થાય. હા, સાધન દશાવાળા હોઈએ, ભૂલ થાય એનું પ્રાયશ્ચિત કરી લઈએ, પણ ક્યારેય જાણી જોઈને ધર્મ નિયમની અંદર ગાબડા પાડવા નહીં. ધર્મ નિયમની અંદર ગાબડા પાડેલા છે ને, એક દિવસ આપણને નડ્યા વિના નહીં રહે, નહીં રહે, નહીં જ રહે. કારણ કે શ્રીજી મહારાજે કહ્યું, સુખ દુઃખ સર્વે આવે ભેડું, તેમાં રાખજો સ્થિરમતી, જાળવીશ મારા જનને, વળી કરીશ જતન હતી. મહારાજ કહે છે, એમ કરતા જો પંડ પડશે આગળ સુખ છે અતિ ગણું, પણ વ્રત ટેક જો ટાળશો તો ભોગવશો સહુ સહુ તનું. વ્રત ટેક જો ટાળશો તો ભોગવશો સહુ સહુ તનું, કોઈ પોટલું ઉપાડવા નહીં આવે, હવ હવનું ભોગવી લેજો મહારાજ કે. પણ મહારાજ કે, કદાચ જો તમે વ્રત એક નહીં ટાળો, એમ કરતા જો પંડ પડશે તો આગળ સુખ છે અતિ ઘણું. માટે તમે નચિંત રહેજો, કરવું તમારે કાંઈ નથી, જે મળ્યા છે તમને તે પાર છે અક્ષરથી. મહારાજ કે, જો તમે મારા નિયમ માર્યા તમારે કશું નહીં કરવું પડે, હું કરી દઈશ. મહારાજ કે, તમારે તમારી ચિંતા નથી, તલ માત્ર કસર ટાળવાની ચિંતા મહારાજ કે મારે છે. મધ્યના 45મા કે મારે છે મહારાજ કે, હું ચોખ્ખા કરીને તમને લઈ જઈશ, પણ વ્રત એકને પકડી રાખજો, એમાં બિલકુલ મચક ના આપતા. એમ વાલા ભક્તો, અમુક આજ્ઞાઓ જે મહારાજની છે ને, એમાં આપણે આમ લોઢા જેવા જોઈએ, સ્થિર જોઈએ, એમાં ડગમગાટ, એમાં ગાબડું ના લે. અને ક્યારેક કંઈક કોઈ કારણસર થોડું ઘણું સમાજમાં રહો છો, દુનિયામાં રહીએ છીએ, કંઈક થોડી ભૂલ થાય તો યોગ્ય જગ્યાએ સત્પુરુષ પાસે, મોટા સાધુ પાસે પોતાની ભૂલ કબૂલીને એનું પ્રાયશ્ચિત કરી લેવું, ચોખ્ખા થઈ જવું. પ્રાયશ્ચિત કરવાથી ચોખ્ખા થઈ જવાય છે, એટલે શાસ્ત્રમાં પ્રાયશ્ચિતો લખ્યા છે.
પણ આપણી અંદર એ હોવું જોઈએ. સુરા બાપુના આપણે છીએ, મુક્તાનંદ સ્વામીના અમે ત્યાગી છીએ. જો સૌથી પહેલાં લોયામાં સત્સંગ કરવા પણ સદગુરુ મુક્તાનંદ સ્વામી ગયા છે. 25 સાધુ સુરા બાપુને ઘેર ગયા છે દુષ્કાળના ટાઈમમાં. ત્યારે સ્વામી ગયેલા છે, દુષ્કાળનો ટાઈમ હતો ત્યારે. તો મુક્તાનંદ સ્વામીની પરંપરા, એ સદગુરુની પરંપરા, એ ત્યાગી પરંપરા, એમાં અમે છીએ. તમે પણ એ જ સદગુરુના કૃપાપાત્ર છો. અને સાથે સુરા બાપુ, શાંતિબા, એના વંશજો, તમે લોયાધામ પરિવારના ગ્રહસ્થ ભક્તો છો ને, એના વંશના કહેવાઓ, એના વંશના કે સુરા બાપુ ને શાંતિબા કેવું જીવન જીવતા હતા, એવું અમારું જીવન જોઈએ. સુરા બાપુના દીકરા નાથા ખાચર કેવું જીવન જીવતા હતા, એવું અમારું જીવન જોઈએ. સુરા બાપુના વલુબા કેવું જીવન જીવતા હતા, એવું જીવન અમારું જોઈએ. આપણા આદર્શો, શ્રેષ્ઠ આદર્શો છે, જેને જોઈએ આપણે અને રસ્તે હાલીએ ને તોય આપણે મહારાજને વાલા થઈ જઈએ, એવા પાત્રો આ છે. કારણ કે આ નાગડકાન લોયાના છે તરંગો 5, એટલે આપણા ઘરના તરંગો છે, એટલે એની અંદર આપણને વિશેષ વધારે આનંદ આવે. તેમાંથી એક ભવનમાં ઉતારો આપ્યો. શ્રીહરિ ત્યાં 10 દિવસ રહ્યા. કારણ કે દરબાર સુરા ખાચર ઉત્તમ સત્સંગી હતા. એમને એક જ પુત્ર હતા, તેમનું નામ નાથા ખાચર હતું. નાથા ખાચરને 3 બહેનો હતી, તેમાં ભગવાનના સુખથી સુખી એવા એકનું નામ વલુભાઈ હતું. નાથા ખાચરને 3 બહેનો, એટલે કે સુરા બાપુની 3 દીકરીઓ. કોઈ જગ્યાએ એક જ દીકરી વલુબા, અહીં હરિચરણ સાગરમાં 3 દીકરીઓ કીધી છે, એટલે 3 હશે જ. બીજી બહેનોના નામ આવડતા નથી. સ્વામી કે મને એકનું જ નામ આવડે છે, વલુબા. કેટલા સરળ, બોલો. આટલો મોટો ગ્રંથ લખે છે, આટલો મોટો ગ્રંથ કહે છે આપણા આદિગુરુ મુક્તાનંદ સ્વામી, કેટલા સરળ. મને એકનું જ નામ આવડે છે, બીજા બહેનું નથી આવડતું. આપણે તો બધું જ આવડે છે ભાઈ, કંઈક નહીં આવડતું એવું હશે. ના ના, આટલી બધી કથા કરું તો બધું જ આવડે છે? ના આવડે, બધું શક્ય જ નથી. મુક્તાનંદ સ્વામી સરળ સંત, આપણા આદિગુરુ પશ, એમાંથી મારે શીખવાનું છે. કેટલી સરળતા, કેટલી સહજતા, કેવા મોટા પુરુષ, કેવા મોટા પુરુષ. અહીંથી કાંડું ઝાલે, ભગવાન સ્વામિની ઈચ્છા ના હોય કે આ જીવ અક્ષરધામમાં આવે, અને સ્વામી કાંડું ઝાલે ઠેક ધામમાં નાખે, આટલા શક્તિવાળા મહાપુરુષ આમ કહી દે કે મને યાદ નથી. ત્રિકાળદર્શી પુરુષો, ત્રિકાળદર્શી, જેને બધું નજર સામે દેખાય, ભૂત ભવિષ્ય ને વર્તમાનનું, આટલા સમર્થ એ એવું કહી દે મને ખબર નથી. બસ આવા સાધુતાવાળા, નિર્માણી દાસભાવવાળા પુરુષોત્તમ નારાયણની ચરણ રજ થઈને રહેવાવાળા, અનંત અનંત અક્ષર મુક્તોના તેજને ઢાંકી શકે એટલું સામર્થ્યવાન, છતાં પણ એમ કહે છે મને યાદ નથી. આ શીખવા જેવું છે મારે. તમારે તો નહીં, તમે તો દાસભાવવાળા જ હો, પણ મને વધારે થાય ને, ત્યાગી છું એટલે મને માન સન્માનનો યોગ વધારે હોય. તેમનું નામ નાથા ખાચર, નાથા ખાચરને 3 બહેનો, એમાં ભગવાનના સુખથી સુખી એવા એકનું નામ વલુભાઈ હતું. બીજી બહેનોના નામ આવડતા નથી, બીજી બહેનોના નામ નથી આવડતા. તે સૌ ભક્તો એક રીતવાળા હતા, એક જ રીતવાળા. શ્રીહરિના ધામના અનાદિ મુક્ત હતા. વાહ વાહ, બધા અનાદિ મુક્ત. દોકે નામ, દોકે નામ આવત નહીં, હરિજન સબ એક રીત, હરિ કે અનાદિ ધામ કે સબ કો હરિ મે પ્રીત, હરિ કે અનાદિ ધામ કે સબ કો હરિ મે પ્રીત. એક બહુ સરસ વાત છે. નાથા ખાચર જે સુરા બાપુના દીકરા હતા, એમનું એક ચરિત્ર છે. એક દિવસ નાગડકાવાળા નાથા ખાચર અને માનસ્યો, એટલે કે સુરા બાપુના ભત્રીજા હતા માનસ્યા ખાચર, તે બે જણ ગઢડે મહારાજને દર્શને ગયા. ભત્રીજા કેવી રીતે હતા? તો સુરા ખાચર 3 ભાઈઓ હતા, એમના પિતાનું નામ ડોસા ખાચર હતું સુરા બાપુના.
એમનું કુટુંબ ઘણું મોટું હતું. નાપા ખાચર, સુરા ખાચર અને હાથિયા ખાચર આ ત્રણ ભાઈઓ હતા. એમાં નાપા ખાચર ને સુરા ખાચર એ બે ભાઈઓ પહેલાં સત્સંગી થયા હતા અને એમના બધા પુત્રો સત્સંગી હતા. નાપા ખાચર જે હતા એમને કાળા ખાચર ને માનસિયા ખાચર એ બે પુત્ર હતા. સુરા ખાચરના જે ત્રીજા ભાઈ હતા હાથિયા ખાચર એમના બે પુત્ર હતા રાણા ખાચર ને ડોસા ખાચર. એ પણ સારા હરિભગત હતા અને એ બધા નાગડકામાં રહેતા હતા. સુરા ખાચર ને નાથા ખાચર એક જ દીકરો હતો, એ બહુ સારા સમજુ હરિભગત હતા. હવે એ જે નાથા ખાચર, એ નાથા ખાચર અને માનસિયા ખાચર, માનસિયા ખાચર એટલે નાપા ખાચરના દીકરા જે સુરાબાપુના ભાઈ હતા એમના દીકરા એટલે ભત્રીજા, એ બે જણા ગઢપુર મહારાજના દર્શને ગયેલા. મહારાજની હજુરમાં બે જણે એવો ઠરાવ કર્યો, આપણે બે જણે એક હારે દેહ મૂકીને મહારાજના ધામમાં જવું, બંને જણે એક સાથે દેહ મૂકવાનો, એક સુરાબાપુનો દીકરો, એક સુરાબાપુના ભાઈનો દીકરો. મહારાજ આગળ બંને નક્કી કર્યું. પછી તેને કેટલાક દિવસ ગયા ને મહારાજ પણ સ્વધામ પધાર્યા. પછી તો બહુ દિવસો જતા રહ્યા, મહારાજ પોતાના સ્વધામ ગયા ત્યારે નાથા ખાચર પ્રથમ માંદા થયા, તે દેહ મૂકે એવા થયા સુરાબાપુના દીકરા. પછી માનસ્યો નાથા ખાચરને જોવા આવ્યો, તે નાથા ખાચરનો દેહ છૂટી જાય તેવા જોઈને માનસ્યો બોલ્યો, નાથા ખાચર આપણે બે જણે હારે દેહ મૂકવાનો ઠેરાવ મહારાજના હજુરમાં કર્યો હતો, તમે તો તૈયાર થયા અને હું તો પડ્યો રહ્યો, હું તો હાજો છું ને તમે જવા તૈયાર થઈ ગયા, ત્યારે આમ કેમ થઈ ગયું, આપણે બે હારે માંદા પડવા જોઈએ ને, એમ કહીને માનસ્યાની આંખમાં આંસુ આવી ગયા. એમાં એવું હતું કે આખો પરિવાર સત્સંગી પણ એમાં પાછા પાકા બહુ હોય ને, એમાં નાથા ખાચર ને માનસ્યા ખાચર મહારાજને બહુ વાલા હતા, સુરાબાપુ સાથે આ બે બહુ રહેતા, રાજીપો બહુ મેળવેલો મહારાજનો, એ બહુ પાકા સત્સંગી. રોવા માંડ્યા માનસ્યા ખાચર. ત્યાં નાથા ખાચર બોલ્યા, એ વાતમાં કંઈ આપણું જોર છે, મહારાજે ધાર્યો છે એમ કરશે, આપણે તો મહારાજ આગળ નિર્ધાર કરે તો બે જણે કે મહારાજ અમને બેને એક હારે દેહ છોડશું અમે બે, અને અમે બે એક હારે ધામમાં આવશું, પણ હવે તો ભગવાનના હાથની વાત છે, મહારાજે ધાર્યો છે એમ થશે. જોયું, કોઈ પ્રકારનું પોતાનું કર્તૃત્વ નહીં, અરે અમે તો આરે જવાના એમ નહીં, મહારાજની ઈચ્છા, આપણે કીધું હતું, મહારાજે કીધું હતું એમ થશે, પણ નથી દેખાતું, હું બીમાર થઈ ગયો ને તમે હાજા છો તો મહારાજની ઈચ્છા. પછી માનસ્યો નાથા ખાચરને જોઈને પોતાને ઘેર આવ્યો, તે માનસ્યાને ઉપરા ઉપર બગાસા આવવા માંડ્યા, ખાટલો ઢાળીને સૂતો ત્યાં મહારાજના દર્શન થયા, સંતના દર્શન થયા. મહારાજ બોલ્યા, હવે ચાલો, આજ નાથા ખાચરને તમને બેન તેડવા આવ્યા છે, અને નાથા ખાચરને પણ મહારાજના દર્શન થયા, એમની પાસે મહારાજ બોલ્યા, આજ તમને માનસિયા બેન તેડવા આવ્યા છીએ. પછી નાથા ખાચરે માનસિયા પાસે માનસ મોકલીને પૂછાવ્યું, ગામમાં જ ઘર હતા બેના નજીક નજીકમાં, એટલે માનસ મોકલીને પૂછાવ્યું, મહારાજ મને તેડવા આવ્યા છે ને કહે છે કે માનસિયાને પણ તેડવા આવ્યા છે, તારે મહારાજના દર્શન થાય છે? ફોન તો હતો નહીં વોટ્સએપ, બાકી તો ખાટલામાં પડ્યા કરત, પણ કે ભાઈ તને થાય છે, પૂછી આવો જાઓ માનસિયા ખાચરને. ત્યારે માનસીએ માનસને કહ્યું છે, મહારાજને તો ક્યારનાય મને તેડવા આવ્યા છે, તો હવે ચાલો. પછી તે બે જણે એક ઘડીએ એક પડે દેહ મૂક્યો. બોલો કેવા અનાદિ મુક્તો છે એ લોયાધામ પરિવારના, કહેવાય ને એ લોયાધામ પરિવારના સૌથી પહેલા મેમ્બર સુરાબાપુ, શાંતિબા અને આ માનસિયા ખાચર, નાથા ખાચર, આ બધા લોયાધામ પરિવારના પ્રથમ મેમ્બરો, કારણ કે લોયાધામની અંદર એ સૌથી પહેલા હતા, એટલે ફેમિલી મેમ્બર લોયાધામ પરિવારના આદિ મેમ્બરો એ કહેવાય, અનાદિ મુક્તો. મહારાજ મને તેડવા આવ્યા છે, બે જણા હારે ગયા, એક જ પડે દેહ મૂક્યો, એક જ પડે બે જણા વિમાનમાં બેઠા, આ બાજુએ મહારાજને સંતો, આ બાજુએ મહારાજને સંતો, બંને જણ એક હારે દેહ મૂકીને એક પડે ગયા. અને પછી દર્શન થયા, ગામમાં બહુ સુગંધીદાર ફોરમ નીકળી, મહારાજના ઘણા જણને દર્શન થયા નાગડકા લોયામાં, તે સુગંધને જોઈને માણસ આશ્ચર્ય પામી ગયા. પછી એ બે જણને એક ચિતામાં ખડકીને અગ્નિ સંસ્કાર કર્યો,
एक चिता में नाथा खाचर ने एक चिता में मानस्या खाचर एवी रीते बेई जने देह मूकी दीधो ते श्रीजी महाराज नो प्रताप जोईने गामनू मानस आश्चर्य पामी गयु ए बेईना संकल्प महाराजे सत्य कर्या आ चरित्र ग्रंथों चरित्र हतु अनादि मुक्तो हता ए केवी रीते नक्की थाय आ अनादि मुक्तो विना आवुं थाय नहीं आ लोक माथी कई देह छोड़वो ए कई कोईना हाथनी वात छे अने बे जना नक्की करे ने एक ज पड़े ने एक ज साथे एमां एक मांदो होय ने एक तो आव हाजो होय तोय जाय अनादि मुक्तो हता एटले अहीं आधारन स्वामी लखे छे दो के नाम आवत नाही हरिजन सब एक रीत हरि के अनादि धाम के सबको हरि में प्रीत आओ सूरा बापूनो परिवार हतो नागड़कामां महाराज सूरा बापूना एक भवननी अंदर उतर्या छे 26 कड़ी थई छे बाकीना तरंगनी कथा आपणे आवती काले श्रवण करीशुं घनश्याम महाराजनी जय श्रीपतिम श्रीधरम सर्वदेवेश्वरम भक्ति धर्मात्मजं वासुदेवं हरे माधवं केशवं कामदं कारणं स्वामी नारायणं नीलकंठं भजे श्री घनश्याम महाराज।